હવે આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લા સહિત પ્રાંતિજ તાલુકામાં ઝરમરીયો કમોસમી વરસાદ પડતા ધરતીપુત્રોમાં નારાજગી જોવા મળી હતી, તો ફ્લાવર કપાસ કોબીજના પાકોમાં નુકસાનની ભીતિ. મોસમ વિભાગની 3 દિવસીય આગાહી વચ્ચે જિલ્લા સહિત તાલુકામાં વહેલી સવારથી જ ઝરમરીયો કમોસમી વરસાદ પડતા હાલ તો શાકભાજી પકવતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે, જેમાં ખાસ કરીને ફ્લાવર કોબીજ અને કપાસ પકવતા ખેડૂતોમાં કમોસમી વરસાદને લઈને નારાજગી જોવા મળી છે અને ખેતરોમાં તૈયાર થયેલ કપાસ ફ્લાવર કોબીજના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ફ્લાવર કોબીજના પાકો ઉપર વરસાદી પાણી પડતા અસર જોવા મળશે, ત્યારે હાલ તો ભર શિયાળે કમોસમી વરસાદ પડતા ખેડૂતોને પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ પેદા થઈ છે. તો બીજી તરફ કમોસમી વરસાદ બાદ ઠંડી અને વાતાવરણ વાદળછાયું બનતા હજુ પણ વાદળને લઈને ફ્લાવરના પાક ઉપર પણ અસર થશે. તો વરસાદને લઈ અને દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ અને ઠંડા પવનને લઈને ઠંડીમાં પણ વધારો થયો છે અને હજુ એ ઠંડી વધશે. જીલ રાવલ, ZSTV પ્રાંતિજ.